હળવદ નવજીવન સેવાશ્રમ દ્વારા 275 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને સહાય સાધનોનું વિતરણ કરવામાં આવ્યા હતા. હળવદ નવજીવન વિકલાંગ સેવાશ્રમ અને ભચાઉના ઉપક્રમે માનવ સેવાના હિતાર્થે નિઃશુલ્ક દિવ્યાંગ લાભાર્થીઓ 275 જેટલા લોકોને નિઃશુલ્કમાં કૃત્રિમ હાથ પગ, ટ્રાયસિકલ, વ્હીલચેર, ઘોડી, કેલિપર્સ જેવા વિવિધ સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દિવ્યાંગ બાળકો દ્વારા સ્વાગત ગીત ગાઈને ઉપસ્થિત મહેમાનોને મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના સમારોહના અધ્યક્ષ ડોક્ટર એસ કે નંદા, ડાયરેક્ટર ઓફ હુડોકો ન્યૂ દિલ્હી ભારત સરકારના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં અન્ય આગેવાનો બિપિનભાઈ દવે, પ્રકાશકુમાર બારોટ, શૈલેષભાઈ સેન સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં 275 દિવ્યાંગોને સાધન સામગ્રી વિતરણ કરવામાં આવી હતી. છેલ્લા 17 વર્ષ પછી હળવદમાં સાધન વિતરણનો બહુ વિશાળ કાર્યક્રમ શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રેણી અધ્યક્ષતામાં અને અજરામર વિહારધામ પ્રાધાનના સંયુક્ત ઉપક્રમે થયો છે. ટોટલ 17.5 લાખ રૂપિયા જેટલો આની પાછળ ખર્ચ થયો છે અને 275 જેટલા લાભાર્થીઓ આની અંદર લાભાન્વિત થવાના છે. હળવદ ખાતે અજરામલ વિહાર ટ્રસ્ટ મોરબી, નવજીવન ટ્રસ્ટ અમદાવાદ, લાયન્સ અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે જે દિવ્યાંગ વ્યક્તિઓને જે લિસ્ટિંગ અને સર્વે 15 ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યું, ભાસ્કર સ્વામીજીના સાનિધ્યમાં અને હમણાં માર્ચના છેલ્લા દિવસોમાં તમામ લોકોને વિતરણનું કાર્યક્રમ મૂકવામાં આવ્યું. એમાં મારી સાથે અને અહીંયા જીતુભાઈ જે બહુ ઘણી મહેનત કરીને તમામને જોડતા એક જ પ્લેટફોર્મમાં લાવનાર વ્યક્તિ છે, એમના થકી બધા અહીંયાના ઉપનેતાઓ, નેતાઓ, હીરો, સિંહ સાહેબ જેવા ઇન્ડસ્ટ્રીસ્ટો આ તમામને એ પ્લેટફોર્મ મંચ ઉપર લાવી શક્યા અને બધાના સંવેદનાનું એક પ્લેટફોર્મ લોકો સાથે મૂકી શક્યા. અને એમાં જે પહેલાં જયપુર સુધીનું જે બહુ ચાલતું હતું એના બદલે નવજીવન ટ્રાફ્ટે વૈકલ્પિક વ્યવસ્થા કરી અહીંયાના સરસ મજાનું ઓછું વજનવાળો પછી પગનું આ લોકો જે કેલિપર મૂકી શક્યા, હાથ માટે જે સાધન મૂકી શક્યા, ટ્રાયસાયકલ અને બાઇસાયકલ જે આ લોકો આપી શક્યા, એનાથી એમના ઉત્તરોત્તર જિંદગીમાં, આજીવનમાં અથવા જીવિકામાં એમને ફાયદો થાય, એમને મદદરૂપ થાય એ જે પ્રયત્નો થયા એ ખરેખર પ્રશંસનીય છે અને ખરેખર લોકોના અનુકરણે યોગ્ય છે. અને આવા પ્રોગ્રામ ખરેખર ખૂણે ખૂણે ગુજરાતમાં જેથી બને બનતું જાય તો મને લાગે કે સમાજની અંદર જે આપણી જે કડી બાંધવાનું, સેતુ બાંધવાનું જે રસ્તો છે એ ઉભરી આવશે અને એમાં નેતાથી માંડીને અધિકારીઓ અને ગામડાના લોકોની માંડીને શહેરના તમામ વ્યક્તિઓને એક તક મળે છે એ તમામને મદદ કરવા